કચ્છ જિલ્લામાં અનુસૂચિત જાતિના લોકોને શૈક્ષણિક તેમજ સ્વરોજગારી માટે સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવામાં આવી રહેલ છે. સ્વરોજગારી મળે તે માટે ચાલુ વર્ષે ટૂલ કિટ માટેના અરજી ફોર્મ જરૂરિયાતમંદ વ્યક્તિઓ પાસેથી ભરાવવામાં આવેલ છે. ગત વર્ષે જરૂરિયાતમંદ લોકોએ ટૂલ કિટ મેળવવા માટે ભરેલ ફોર્મમાંથી પસંદગી પામેલ લોકોને ટૂલ કિટ મળેલ નથી તો આવા લોકોને કિટ મળશે કે નહીં તે સવાલ મનમાં ઉઠી રહેલ છે. આ અંગે જિલ્લા પછાત વર્ગ કલ્યાણ અધિકારી શ્રી પંડ્યાએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી. જો અમારી ઓફિસ છે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત સરકાર, એના અંડર આવતી ઓફિસ છે. અમારા ખાતાના વડા નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ છે. મારી ઓફિસનું નામ નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી છે. હવે આ કચેરી છે એનો મુખ્યત્વે ફંક્શન છે જે એ અનુસૂચિત જાતિની ગુજરાત સરકારની અનુસૂચિત જાતિ કલ્યાણ હેઠળની એટલે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અનુસૂચિત જાતિ કલ્યાણ યોજના હેઠળની વિવિધ પ્રકારની યોજનાઓનું અમલીકરણ કરે છે. હવે શહેરી વિસ્તાર માટે આ ઓફિસ અમલીકરણ કરે છે, આ બધી ગ્રામ્ય વિસ્તારની યોજનાઓ માટે જિલ્લા પંચાયતમાં સમાજ કલ્યાણ અધિકારીની જગ્યા છે અને ત્યાં પણ કચેરી છે. ગ્રામ્ય વિસ્તારની યોજનાઓનું મહદ અંશે અમલ ત્યાંથી થાય, જ્યારે નગરપાલિકા વિસ્તાર શહેરી વિસ્તારનું આ કચેરીથી અમલ થાય. હવે આપે જે પ્રશ્ન કર્યો યોજનાઓ, તો અખબારોમાં આવે છે, બધા જાણે છે એ પ્રમાણે આમાં યોજનાઓમાં મુખ્યત્વે ત્રણ પ્રકાર પાડી શકાય. શૈક્ષણિક યોજનાઓ, આર્થિક ઉત્કર્ષની યોજનાઓ અને આરોગ્ય, ગૃહ નિર્માણ અને અન્ય યોજનાઓ. શિક્ષણની યોજનાઓની આપણે વાત કરીએ તો પ્રાથમિક શાળાથી માંડી અને કોલેજ, મેડિકલ, એન્જિનિયરિંગ તમામ કક્ષાએ જે અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના બાળકો હોય એના માટે વિવિધ દરે આવક મર્યાદા ધ્યાને લઈને એને શિષ્યવૃત્તિ, નિભાવ ભથ્થું વગેરે ચૂકવવાની જોગવાઈ છે. એ પ્રમાણે શિક્ષણની એક મહદઅંશે આખા બજેટનો 70-80% જેટલો ભાગ છે એ શૈક્ષણિક યોજનાઓને લગતો છે. આ સિવાય શિક્ષણ યોજનાઓની વાત કરીએ તો આ ખાતા દ્વારા છાત્રાલયો ચલાવવામાં આવે છે, જેમાં રહેવા જમવાની વિનામૂલ્યે સગવડ ઉપલબ્ધ છે. ભુજની વાત કરીએ તો ભુજમાં એક કુમાર છાત્રાલય છે, જેમાં 110 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. કન્યા છાત્રાલય છે, જેમાં 70 જેટલી કન્યાઓ અભ્યાસ કરી રહ્યા છે. 11-12 અને કોલેજ કક્ષાના અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓને આમાં પ્રવેશ આપવામાં આવે છે. એવી જ રીતે ભુજની અંદર આદર્શ નિવાસી કન્યા શાળા, જેમાં 9-10 વિદ્યાર્થીનીઓ 110 જેટલી અભ્યાસ કરી રહી છે, તેને એક જ કેમ્પસમાં રહેવા જમવા ને ભણવાની સુવિધા પણ આપવામાં આવે છે. આવી જ એક આદર્શ નિવાસી શાળા કુમારો માટે આ વર્ષથી શરૂ થઈ છે. દયાપર ખાતે પછાત વિસ્તાર લખપત તાલુકો એના મુખ્ય મથક દયાપર ખાતે પણ એક આદર્શ નિવાસી કુમાર છાત્રાલય ચાલુ વર્ષે જ એટલે 1-8-2017 શરૂ કરેલ છે. આ શૈક્ષણિક યોજનાઓ તેવી જ રીતે ગ્રાન્ટીન એઇડ હોસ્ટેલો પણ ચલાવવાના છે. જુદી જુદી સંસ્થાઓ છે એ સરકાર પાસેથી માન્યતા મેળવે જ્યારે જાહેરાત આવે ત્યારે અને એમને માન્ય કરવામાં આવે છે, તો એવી સંસ્થાઓ પણ આવી છાત્રાલયો ચલાવે છે જે હાઈસ્કૂલ કક્ષાની. તો આવી રીતે ભચાઉમાં બે છે, રાપરમાં એક કન્યા શાળા છે, રાપરમાં આશ્રમ શાળા છે, મંગવાણામાં આશ્રમ શાળા છે, ધમરખામાં આશ્રમ શાળા છે. આવી રીતે શૈક્ષણિક કાર્ય પણ થઈ રહ્યો છે. આવી છાત્રાલયોમાં નિયત સરકારશ્રીના નિયત ધોરણે ગ્રહપતિ અનુદાન, રસોઈયા અનુદાન, રસોઈયા વેતન માટેનું અનુદાન, ગ્રહપતિ વેતન માટેનું અનુદાન સરકારશ્રી તરફથી
ચૂકવવામાં આવે છે અને આવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક સર્વાંગી વિકાસ થાય એના માટે સરકારશ્રી પ્રયત્નશીલ છે. શિક્ષણની યોજનાઓ એવી જ રીતે સેકન્ડ પાર્ટમાં આપણે જોઈએ તો આરોગ્ય અને ગૃહ નિર્માણ. હવે આરોગ્ય માટેની જે યોજના હતી અમારી વૈદ્યકીય સહાયની, એમાં ટીબી સહાય, કેન્સર, એચઆઈવી જેવા રોગો માટે સહાય આપવાની જોગવાઈ હતી, પણ ગત વર્ષથી આ યોજના આરોગ્ય વિભાગને તબદીલ થયેલ છે. ગૃહ નિર્માણ યોજનાઓની આપણે વાત કરીએ તો જે વ્યક્તિ પાસે પોતાના માલિકીનો ઘર થાળનો પ્લોટ હોય, એમણે ક્યાંયથી મકાન સહાય મેળવેલી ન હોય, મકાન વિહોણા હોય, તો એવી વ્યક્તિઓને 70,000 રૂપિયા સુધીની સહાય ગ્રામ્ય વિસ્તારે આપવામાં આવે છે અને 45,000 સુધીની સહાય શહેરી વિસ્તારમાં આપવામાં આવે છે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજના આ યોજનાનું નામ છે. આવી શૈક્ષણિક યોજનાઓ થઈ. આર્થિક ઉત્કર્ષ યોજનાઓમાં મુખ્યત્વે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન છે, જે બહુમાળીમાં 122 નંબરમાં બેસે છે, જે પણ આ ખાતાની કામગીરીનો એક ભાગ ગણાય. આ ખાતા અંડરનું જ એ નિગમ છે. તેમાં જ્યારે જાહેરાત આવે ત્યારે જુદા જુદા નાના પાયાના વ્યવસાયકારો માટે 50,000થી માંડીને આગળ ઉપરની લોન આપવામાં આવે છે. નોમિનલ 6% જેવા વ્યાજથી સરકારશ્રી નિગમ ડાયરેક્ટ ધિરાણ કરે છે. નંબર 2 બેન્કેબલ યોજનામાં, એમાં જુદા જુદા વ્યવસાયો માટે બેંકને ભલામણ સાથે અરજી મોકલી આપવામાં આવે છે. બેંક ભલામણ કરે તો ધિરાણ રકમના 50% અને વધુમાં વધુ 10,000 રૂપિયાની મર્યાદામાં સબસિડી ચૂકવવાની પણ જોગવાઈ છે. માનવ ગરિમા યોજના હેઠળ જે હમણાં જાહેરાત આવી હતી અને એના ફોર્મ ભરવાનું પણ ચાલુ જ છે, તો એના માટે જુદા જુદા વ્યવસાયો માટે સાધન એટલે કે ટૂલ કિટ્સ આપવાની જોગવાઈ છે. ગત વર્ષની પણ લક્ષ્યાંક મુજબની અરજીઓ અત્રેથી મંજૂર કરી દેવામાં આવેલ છે અને ગ્રીમકોને ઓર્ડર પણ અપાઈ ગયેલ છે અને એમાંથી માલ સપ્લાય આવવાનું ચાલુ થઈ રહેલ છે. એટલે લગભગ એકાદ વીકની અંદર એનું પણ ગઈસાલના જે બાકી રહી ગયેલા એટલે કે જે મંજૂર થયેલા કેસો છે એને નિયમ અનુસાર વિતરણની પ્રક્રિયા પણ કરી દેવામાં આવશે. જેવી રીતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર છે, આ છે, બધાએ ગ્રીમકોને ઓર્ડર કરે ને ગ્રીમકો મારફતે આ ટૂલ કિટ્સ આવે. મોટાભાગે આવી ટૂલ કિટ્સ ગરીબ કલ્યાણ મેળામાં જ વિતરણ થાય, પણ એના ઢાંચામાં સહેજ ફેરફાર હતો એટલે ગ્રીમકો જુદા જુદા કારીગરોને ઓર્ડર કરી આખી ટૂલ કિટ્સ અહીંયા પહોંચાડે ત્યાર પછી જ વિતરણ કરી શકાય. જે ટૂલ કિટ્સ આવેલી હતી એ અધૂરી હતી, માટે અમે વિતરણ કરી શક્યા નથી. હવે મોટાભાગની ટૂલ કિટ્સ આવી ગઈ છે, અમુક અધૂરાશ પણ છે, એ બધું ચેક કરી અને નેક્સ્ટ વીકમાં વિતરણ કાર્ય શરૂ થઈ જશે.